નમસ્કાર વિદ્યાર્થી બહેનો, ધોરણ 11માં આપણે વ્યાકરણનો જે કોર્સ છે એ વ્યાકરણનો કોર્સ સંપૂર્ણ પૂર્ણ કર્યો છે. બધાને મેં ફોટા પણ મોકલેલા છે, એટલે તમે બધાએ નોટમાં સરસ રીતે જે વ્યાકરણના મુદ્દાઓ જે ભણાવ્યા છે એ બધા મુદ્દા નોંધી લીધા હશે. ન નોંધા હોય તો નોંધી લેજો, કેમકે મેં જ્યારે લેસન મોકલેલું હતું ત્યારે માત્ર 8 કે 10 બહેનોએ મને લેસન પાછું મોકલ્યું છે, એ સિવાય હજી લેસન પાછું મને મળ્યું નથી. બરાબર, મેં જે તમને 15 વાક્ય લેસનમાં આપેલા હતા યાદ છે ને બધાને, કે ભૂલાઈ ગયું? ખરે હું ભૂલી બહુ જાઉં, બધે અમુક લોકો ભૂલી બહુ જાય છે. 15 વાક્ય મેં લેસનમાં આપ્યા, એમાંથી માત્ર 10 જ બહેનોએ મને પાછા મોકલેલા છે વાક્ય લેસનમાં. બાકીના જે આપણે કુલ જે 50 બહેનોની સંખ્યા છે એમાંથી 40 બહેનો આળસ કરી ગયા છે. હાલે વાંધો નહીં આવે, સાહેબ ક્યાં આપણે અહીં ઘરે તપાસ કરવા માટે આવેલા છે, બરાબર ને? પણ નહીં ચાલે, હું હાજરી પૂરું છું. બરાબર, જે 40 બહેનો જે બાકી છે લેસન મોકલવામાં એ મહેરબાની કરી મોકલી દેજો. બરાબર, ખાસ આટલું બધું આળસ ન કરો. એમ આપણે ઘરે બેસીએ, ઘરે રહીને ભણીએ, પણ ખાસ ભણતરને શિક્ષણને પણ 4-5 કલાક આપો તો જે આપણો પ્રવાહ છે એ સતત વહેતો રહે છે. કોઈ પણ પ્રવાહ અટકી જાય તો એ પ્રવાહ બગડી જાય છે, આપણે ખ્યાલ છે. બરાબર, એટલે ખાસ વ્યાકરણમાં જરા પણ તમે કચાશ કરશો કે આળસ કરી જશો તો વ્યાકરણ વસ્તુ એવી છે કે માત્ર 11માં પૂરતું નહીં પણ તમને ભવિષ્યમાં પણ આવડશે નહીં, એ ખાસ જોજો. બરાબર, કેમકે વ્યાકરણ હંમેશા જીવંત છે. ગમે એ કોર્સમાં, ગમે એ પરીક્ષામાં વ્યાકરણ આવશે. પછી આપણે પછી સ્પર્ધાત્મક પરીક્ષા દેવી હોય ને પછી આપણે ક્લાસીસ રખાવીએ, 8-10 હજાર રૂપિયા બગાડીએ ગુજરાતી માટે, બરાબર ને, તો એ ખોટો ખર્ચો કરવાના કરતાં આજે પાયેનું જે વ્યાકરણ છે એ શીખી લો તો એમાં એવું જ આવે છે કે બીજી મોટી વાત નથી, લોકો આમ જ ભણાવશે. બરાબર ને, થોડીક આ ભણાવવાની પદ્ધતિ અલગ અલગ હોય પણ એ લોકો ઉપર ચલું ભણાવશે. એ માત્ર 3 મહિનામાં સંપૂર્ણ જે વ્યાકરણનો કોર્સ પૂરો કરી દે તો આપણે 3 મહિનામાં તમને ખ્યાલ છે કે માત્ર 3 ટોપિક પૂરા થાય છે, બાકીને બધા 8-10 મહિનામાં પૂરા થાય છે. પણ આ વખતે કોરોના મહામારીને કારણે આપણે થોડીક ભણાવવામાં સ્પીડ કરી હતી, છતાં પણ આપણે ઓફલાઈન ક્લાસમાં કોર્સ પૂરો કરી શકાય નહીં, કેમકે માત્ર 2 મહિના જ આપણે મેળ્યા છે. બરાબર, આપણે ખ્યાલ છે કે 15 ફેબ્રુઆરીથી 11મું ચાલુ થયું તે 15 એપ્રિલ સુધી 2 મહિના જ આપણે મેળ્યા છે, વધારે નથી મેળ્યા. જો આપણે 4 મહિના મળી ગયા હોત તો સંપૂર્ણ ક્લાસમાં જ આપણે વ્યાકરણ પૂરું કરી દે તેમ, પણ સમયના અભાવે અને આ વાયરસનો જે એવો બરાબર કોપ આવ્યો તેથી કરીને આપણે રજા પાડવી પડી. પણ એક ખાસ બધાને વિનંતી કે ઘરે રહીને પણ જે 11માં મેં આટલા મુદ્દા ભણાવ્યા છે, કેટલા ભણાવ્યા છે આટલા મેં લખ્યા છે સામે, બરાબર, આટલા મુદ્દા તમારી નોટબુકમાં લખેલા હોવા જોઈએ, યાદ રાખજો. જો પહેલાં આપણે જોડણી કરાવી હતી, બરાબર, ક્લાસની અંદર વ્યવસ્થિત, પછી પ્રત્યય, ક્રિયાપદવાળા વાક્યો, ઉદ્દેશ્ય વિધેયખંડ, સર્વનામ, વાક્યના પ્રકારો, વાક્ય પરિવર્તન, બરાબર, ખાસ એ જોજો, કહેવત, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, રૂઢિપ્રયોગ, અનેકાર્થી, આ બધા તમારે વાંચવાના હોય. શું હોય છે? આ વાંચનના મુદ્દા છે. અને આપણે વ્યવસ્થિત મેં તમને 1, 2, 3, 4, 5, 6, 7, 7, 8 મુદ્દા કમ્પ્લીટ નોટમાં લખાવેલા છે. બરાબર, તમારી નોટબુકમાં લખેલા હોવા જોઈએ. એ સિવાય બાકી સમાનાર્થી શબ્દો, રૂઢિપ્રયોગ, વિરુદ્ધાર્થી, અનેકાર્થી શબ્દો, શબ્દોનો અર્થ, કહેવત, આ બધું વાંચવાનું હોય છે, એ પણ વાંચી લેજો. જો ભવિષ્યમાં ખૂબ કામ લાગશે. આપણે એમ કે સરકારે માસ પ્રમોશન આપી દીધું એટલે 11માં પાસ થઈ ગયા, પણ પાસ તો થઈ ગયા છે, પણ આગળ આપણે જોઈએ, જો ગુજરાતીમાં તમે આયે વાંચન નહીં કરો સમાનાર્થી, વિરુદ્ધાર્થી, રૂઢિપ્રયોગ, અનેકાર્થી, તો આ કોઈને કોઈ જગ્યાએ પૂછાશે, ભવિષ્યમાં પૂછાશે, અહીંયા આપણે નાપાસ થાવ, આપેલી વાત. બરાબર ને, પછી લે આપણે તો આવડ્યું નહીં, ગુજરાતીમાં 25 માર્ક્સનું વ્યાકરણ પૂછાણું પણ આપણે 10 જ આવ્યા, પણ આવે જ ને, કેમકે આપણે આ નબળાઈ છે.
ખાસ સૂચના જે મેં આઠ મુદ્દા કર્યા હોય એ પણ વાંચવાના છે વેકેશનમાં, બરાબર. અને જે આ તમારા બધા પાસે નવનીત છે, નવનીતમાં જે વાંચનના જે મુદ્દાઓ છે, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, રૂઢિપ્રયોગ, અનેકાર્થી, બરાબર, પછી શબ્દોના અર્થ આવે, શબ્દ અર્થ, આ બધું ભાઈ ભવિષ્યમાં બહુ કામ લાગે છે. કેમ કે અમને અનુભવ હોય છે એટલા માટે કહેતા હોય છે, બરાબર ને. ક્યાંય ને ક્યાંય અગિયારમાંનો એક શબ્દ પૂછાય તો આપણે આવડે નહીં, પછી આપણે ફાફા મારીએ તો રિઝલ્ટ મળે નહીં. આ ખાસ સૂચના, બરાબર. એટલે બધાને ખાસ નમ્ર વિનંતી છે, અગિયારમાંનો સંપૂર્ણ કોર્સ આપણે પૂરો થઈ ગયો વ્યાકરણ, બરાબર. તમે બધા નોટમાં લખી નાખો છો, ન લખો તો લખી નાખજો વ્યવસ્થિત રીતે, પણ નોટબુકમાં લખેલો હોવો જોઈએ ખાસ. હવે આપણે એકાદ બે દિવસ કદાચ વિડીયા મોકલશું, પછી વેકેશન પાડશું. વેકેશનની તારીખ કેટલી રાખવી એ આપણે નક્કી કરશું, બરાબર. એટલે હવે જે જે વિષય અગિયારમાંની અંદર જે કોર્સ પૂરો થઈ ગયો છે એના વિડીયા કદાચ ન આવે તો એવું માનવાનું કે આનો કોર્સ આપણે પૂરો થઈ ગયો છે. હા, અગિયારમાંમાં જે બેઝિક બાકી છે વિડીયા આવશે. માની લો કે ઇંગ્લિશમાં ગ્રામર બાકી હોય અગિયારમાંનું તો વિડીયા આવશે, બરાબર. પણ હવે ગુજરાતીમાં આપણો કોર્સ સંપૂર્ણ પૂરો થઈ ગયો છે તો ગુજરાતી વ્યાકરણનો કદાચ વિડીયો ન આવે તો એમાં આપણે માનવાનું કે આપણો કોર્સ સંપૂર્ણ પૂરો થઈ ગયો છે, યાદ રાખજો ખાસ, બરાબર. એટલે બધાને આ વિનંતી છે. પણ માત્ર કોર્સ પૂરો કરવાથી ફાયદો નથી, અને તમારે વાંચવાનું છે. આમ તો આપણે લગભગ એકાદ મહિનોથી ઘરે બેઠા છે, તમને ખ્યાલ છે, બરાબર ને. તો વેકેશનમાં પણ બે બે કલાક વાંચીએ તો આપણો જે સતત પ્રવાહ જે છે વહેતો રહે છે. અને ખાસ અગિયારમાંના જે બહેનો છે બારમામાં આવે એટલે આ બધું બારમામાં કામ લાગવાનું છે. આમાંથી અમુક જે મુદ્દાઓ છે બારમામાં આવશે, કેટલા આવશે તો કે જોડણી આવશે બારમામાં, પ્રત્યય આવશે, બરાબર, સર્વનામ આવશે, વાક્યના પ્રકારો આવશે. આમાં તમે જોવો 50% મુદ્દા પાછા બારમામાં પણ રિપીટ થશે. તો બારમામાં સરસ રીતે આવડી જાય, બારમામાં સારી રીતે આપણે મુદ્દા શીખી શકીએ, એટલા માટે બધાને ખાસ ભલામણ છે કે જે વ્યાકરણના જે મુદ્દા પૂરા થયા છે એ બધા વ્યવસ્થિત રીતે નોટમાં લખી અને બે બે વખત વાંચી નાખવા, એટલે આપણા મગજમાં ને આપણા હૃદયમાં દિમાગમાં એ હાજર રહે, જાગૃત રહે, બરાબર. ખાસ આ જોજો. એટલે અહીંયા બોર્ડમાં જોઈ લેજો, કદાચ તમારી પાસે લખેલ ન હોય અમુક મુદ્દાઓ તો લખી નાખજો, બરાબર. ગ્રુપમાં ઘણા બહેનો પાસે લખેલા છે જ, એની પાસેથી ફોટા મગાવી લખી નાખજો. અમે તો શું હોય કે મોબાઈલમાં બધા ફોટા ભેગા થાય એટલે હેંગ થઈ જાય, માટે અમે ડિલીટ કરી નાખતા હોય. એટલા માટે ખાસ અમારા મોબાઈલમાં પછી બહુ વધારે સાહિત્ય રાખતા નથી અમે, કેમ કે બે ત્રણ ધોરણ થાય, બધા માહિતી મોકલે અને આપણે મોકલીએ તો પછી મોબાઈલની કેપેસિટી હોય એટલે મોબાઈલ હેંગ થઈ જાય. એટલે ખાસ તમારા અગિયારમાંના ગ્રુપમાં, બરાબર, બધી બહેનો પાસે લખેલું છે. આ ન હોય તો પણ મને કહેજો, એમ ખ્યાલ આવ્યો, તો ફોટા મગાવીને તમને આપી દઈશ. પણ તમારી નોટબુકમાં આટલા મુદ્દા લખેલા હોવા જોઈએ, ખાસ આ જોજો, બરાબર, બરાબર. ત્યાર પછી વાત આવી તો કે કૃતિની, બરાબર. કૃતિમાં શું આવે તો કે પાઠ અને કાવ્ય, બરાબર, આ બે વસ્તુ આવશે. હવે એમાં ખાલી આપણે એક 15, 17, 20, 21, 22, 23, 24, બરાબર, આ જે સાત જે કૃતિ જે છે એ બાકી છે. કેટલી કૃતિ છે? 7 કૃતિ. ગુજરાત શિક્ષણ બોર્ડે 30% કોર્સ ઘટાડી અને જે કોર્સ આપેલો હતો એમાં આપણે આ 7 કૃતિ ભણાવવાની બાકી છે, બરાબર ને. પણ હવે સરકારે માસ પ્રમોશન આપ્યું એટલે હવે આમાંથી કોઈ પ્રશ્ન પૂછવાના આવતા નથી, બરાબર. પણ હા, તમારે ઘરે બેસીને આ 7 કૃતિ વાંચી લેવાની છે, કેમ કે આમાં ઘણી વખત કોઈ પાત્રો પૂછાતા હોય, ઘણી વખત લેખક, એનું ગામ, એનું ઉપનામ આવું પૂછાતું હોય છે. એટલે ખાસ જોજો બધાએ, બરાબર. હવે એમાં 15, 17 અને 23 આ કાવ્ય છે, ત્રણ કાવ્ય છે, ખાસ જોજો. એ કાવ્ય પણ વાંચી લેવાના છે, કાવ્ય સમજી લેવાના છે. ત્યાર પછી, બરાબર, આપણે જોઈએ કે 20, 21, 22 અને 24 આ પાઠ છે. તો પાઠ પણ બધાએ બે બે વખત વાંચી નાખવાના છે, કે ભવિષ્યમાં કોઈ એવો પ્રશ્ન પૂછાય, બરાબર ને, કે ભાઈ વાત એક સાપની, એમાં ક્યાં પાત્રો છે, તો આપણે ખબર હોવી જોઈએ કે ભાઈ વાત એક સાપની જે છે, બરાબર, એની અંદર આ પાત્રો છે, ખબર હોવી જોઈએ. ખ્યાલ આવી ગયો. તો આમ બનતા સુધી આપણે જેટલો કોર્સ ક્લાસમાં ભણાવ્યો છે એ પણ બે વખત વાંચી જજો, કેમ કે 11મો 12મો પાયો છે, બરાબર. જે આટલી કૃતિ ભણાવવાની બાકી છે, બરાબર, અને વેકેશન પડી ગયું છે તો આ બધાએ વ્યવસ્થિત વાંચી લેવાની છે. પાઠ તો તમે બે વખત વાંચો તો મગજમાં આવી જાય,
જો હવે આમાંથી કોઈ પ્રશ્ન પૂછાશે ને આમાંથી કોઈ પરીક્ષા આવશે ને પણ આપણા મગજમાં એની માહિતી હોવી જોઈએ કે ભાઈ 11માં અમે આ ત્રણ કાવ્યો અને આટલા પાઠ ભણ્યા છે. એ સિવાય આગળના જે બધા પાઠ આપણે પૂરા કર્યા છે, બરાબર યાદ રાખજો. જેટલા ક્લાસમાં આપણે ભણાવવાની બરાબર જે સ્પીડ કરી હતી એટલા ભણાવ્યા છે, જેટલા શક્ય એટલા ભણાવ્યા છે, પણ છતાંય આપણે વધારે સમય ન મળ્યો એટલે આ બાકી રહી ગયા, નકર આપણે સંપૂર્ણ જે પાઠ કાવ્ય છે પૂરા કર્યા. પણ આકસ્મિક રજા પાડવાની થઈ એટલે આપણે પૂર્ણ કરી શક્યા નહીં, બરાબર ખાસ જોજો. અને સરકારે પાછું માસ પ્રમોશન આપી દીધું એટલે હવે આ કદાચ ભણીએ તો આનો કોઈ અર્થ નથી, બરાબર ખોટો ટાઈમ બગડે. પણ હા, તમારે આ પાઠ અને કાવ્ય બધાએ બે બે વાર વાંચી લેવાના છે, કેમ કે ભવિષ્યમાં કોઈ શબ્દો પૂછાય, ભવિષ્યમાં કોઈ કાવ્ય સાહિત્ય પ્રકાર પૂછાય, બરાબર એમ પૂછાય કે ભાઈ આ 15મું કાવ્ય છે મારા ફળીના બે જાળવા, એના કવિ કોણ છે, તો આપણે ખબર હોવી જોઈએ. એટલે ખાસ બધાએ આ પણ વેકેશનમાં વાંચી લેવાનું છે, બરાબર. અને હવે બધાએ વ્યવસ્થિત રીતે 11માંનો સંપૂર્ણ જે ગુજરાતીનો કોર્સ છે એ તૈયાર કરી લેવાનો છે, બરાબર. પછી આપણે હવે જેટલા દિવસ વેકેશન પાડવાનું હશે એટલે વેકેશન પાડશું, કદાચ 5-6 તારીખથી વેકેશન પડે અને 15 તારીખ સુધી વેકેશન પડે, બરાબર. પણ હવે બધાએ 12મા ધોરણની ગુજરાતી લઈ લેવાની છે, ખાસ જોજો, બરાબર. હવે પછી આપણે 11મામાં 12મું શરૂ કરી દેવાનું છે, એટલે આ 15-20 દિવસમાં તમને બધાનું સલાહ કરું કે ક્યાંય બુક સ્ટોરમાંથી, બરાબર. અત્યારે આપણે ખ્યાલ છે કે અમુક અમુક શહેરોમાં લોકડાઉન છે, પણ લોકડાઉન બહુ લાંબુ નહીં ચાલે, અઠવાડિયું 15 દિવસ લોકડાઉન હોય તો બધી બજાર બંધ હોય, પણ જ્યારે બજાર ખુલે આ 20 દિવસમાં, આજે 5 તારીખ છે બરાબર ને, આવતી 1 તારીખ સુધીમાં તમારે બધાએ વ્યવસ્થિત રીતે 12માનું ગુજરાતી પાઠ્યપુસ્તક વસાવી લેવાનું છે. કેમ કે હવે પછી જે વિડીયો આવશે એ કોનો આવશે, 12માનો આવશે, કેમ કે હવે આપણે 11મામાં બહુ ખોટો સમય બગાડવાનો નથી, બરાબર ખાસ જોજો. અને વધારે હવે 11મામાં સમય બગાડે તો કોઈ મતલબ નથી, એટલે ખાસ તમને પણ 15-20 દિવસનું વેકેશન મળી જાય, બરાબર. અને પછી આપણે 12મું શરૂ કરીએ તો ખાસ મજા પણ આવે. 11મામાં જો વ્યાકરણની બુક અધૂરી હોય તો 12માનું વ્યાકરણમાં એમાં જ લખજો, જેથી કરીને તમારે કોઈ નવી બુક લેવી નહીં. અને હા, જો 11માની બુક પૂરી થઈ ગઈ હોય તો બીજી બુક 200 પેજની લઈ લેજો, કેમ કે 12માની અંદર પણ મિનિમમ 7-8 મુદ્દાઓ આપણે ભણવાના છે અને 7-8 મુદ્દાઓ વાંચવાના છે. આમ કુલ 12માની અંદર 16-17 મુદ્દાઓ આવે છે, બરાબર. એમાંથી 20 ગુણનું વ્યાકરણ પૂછાય છે. જો આપણે ખાસ ભાષાની અંદર વ્યાકરણમાં ઘણું બધું મહત્ત્વ આપવાનું છે, કેમ કે એ એક ભવિષ્યની તૈયારી છે. ખાલી ખાલી વ્યાકરણ ભણાવી દઈએ, નોટમાંથી લખાવી દઈએ એનો કોઈ મતલબ નથી, પરંતુ જે વ્યાકરણ શીખીએ એ પાયાનું ગૂઢ વ્યાકરણ, મૂળનું વ્યાકરણ હોવું જોઈએ, જેથી આ કરીને આપણે આવડી જાય. એટલે હવે ખાસ બરાબર, હવે આપણે 11માનો જે ગુજરાતી લેક્ચર જે છે એ નહીં આવે, કેમ કે આપણો કોર્સ પૂરો થઈ ગયો છે. હવે જ્યારે પાછો લેક્ચર આવશે ત્યારે તમારે 12માનું પાઠ્યપુસ્તક બધાએ વસાવી લેવાનું છે, ખાસ એ જોજો, બરાબર. અને આપણે જ્યારે 12માની શરૂઆત કરશું ત્યારે હું એક લેક્ચર લાઈવ ગોઠવીશ, કેમ કે બધા પાસે પુસ્તક છે કે નહીં જોઈશ, કે ભાઈ તમારું પુસ્તક બતાવો મોબાઈલમાં તો જ ખબર પડે ને, કેમ કે ક્લાસમાં ભણાવતા હોય તો અમુક પાસે પુસ્તક ન હોય, એક બે બહેનો પાસે ન હોય, બરાબર. વિષય લેક્ચર હોય ગુજરાતીનો અને કાયદો હોય સમાજ કાં ઇકોનોમિક્સ બાર બતાવે કે ભાઈ અમારા ગુજરાતી પુસ્તક છે, પણ જ્યારે ચેક કરી ત્યારે પકડાય કે આ તો ઇકોનોમિક્સ છે, બરાબર ને. એટલે અમુક અમુક લોકો આવું કરતા હોય છે, એટલે આવું ન કરો. જો થોડીક આપણી પણ જવાબદારી હોય છે, શિક્ષક માત્ર એક રસ્તો બતાવે છે, બરાબર, રસ્તાની માહિતી આપે છે, પણ એ રસ્તે કેમ ચાલવું, કઈ રીતે ચાલવું, કેવી સંભાળ લેવી, ક્યારે પહોંચવું, એ પથિક ઉપર આધારિત છે, રસ્તા પર ચાલનાર વ્યક્તિ ઉપર આધારિત છે. એટલે કોઈ પણ જૂઠાણું કે ખોટું કોઈ બોલવું નહીં, ખાસ જોજો, બરાબર. હા, કદાચ ન હોય તો કહેવાનું સાહેબ એક બે દિવસમાં આવી જશે, પણ લઈ લેવાનું છે, યાદ રાખજો. અને આપણો કોર્સ જે છે હવે 100-100% પૂછાશે. આ વર્ષે તો ઠીક છે કે 30% બાદ કર્યો, પણ આવતા વર્ષે કોઈ કોર્સ બાદ થશે નહીં, બરાબર. 1 જૂનથી આપણે ઓનલાઈન શિક્ષણ શરૂ થાય તો ત્યારે તમારી બોર્ડની પરીક્ષા લેવાય ત્યાં સુધીમાં સંપૂર્ણ કોર્સ આપણે ભણવાનો છે. એટલે બધા વ્યવસ્થિત રીતે, બરાબર, જે જે વિષયનો 11માનો કોર્સ પૂરો થઈ ગયો છે બધા વિષય, બરાબર, એ રાખવાના છે, અને 12માના જે વિષય બધા લઈ લેવાના છે, ખાસ એ જોજો. આમ તો મહેતા સરે લગભગ 2-3 લેક્ચર 12માના શરૂ કરી દીધા છે, બરાબર. હજી પણ તમારે બધા પાસે પુસ્તક ન હોય તો 12માની અંદર ઇકોનોમિક્સ, એસપી, બરાબર, બીએ અને ગુજરાતી, આ 4 જે વિષય જે છે એ 11માનો કોર્સ પૂરો થઈ ગયો છે,
તો તમારે બધાએ હવે એ વિષય 12માના લઈ લેવાના છે બરાબર સમય કેટલો છે તમને હું 25 દિવસ આપો કેટલા દિવસ 25 આજે 5 તારીખ છે આવતી પહેલી તારીખ સુધીમાં ખાસ જોજો બરાબર અને શક્ય હોય તો કે આપણી આજુબાજુ કોઈ 12મું ભણતા હોય તેના જૂના ચોપડા પણ આલે કેમ કે પાઠ્યપુસ્તકો બદલશે નહીં એટલે 50% કિંમતમાં આપણે લઈ શકીએ જો સારા પુસ્તકો જ લઈ લેવાના યાદ રાખજો પછી એકાદો પાઠ તૂટી ગયો હોય તો એ ન ચાલે પણ સારા પુસ્તકો હોય તો ખરીદી લેવાના છે એટલે આમ 25 દિવસમાં બધાએ 12માનું ગુજરાતી પુસ્તક બધાએ ખરીદી લેવાનું છે અને હવે પછી જે કોર્સ ચાલશે એ કોનો ચાલશે 12માનો ચાલશે બરાબર એટલે ખાસ 20-25 દિવસનું આપણે વેકેશન આપીએ છીએ બરાબર વેકેશનની તારીખ હજી 12ને જ પડી અમે કહેશું ક્યારથી ક્યાં સુધી વેકેશન પડશે ક્યાંથી ક્યાં સુધી લેક્ચર બંધ રહેશે બરાબર પણ હજી જે વિષયમાં જે 11માં ધોરણનો કોર્સ જે બાકી છે જે વિષયમાં એ લેક્ચર આવશે જ ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશમાં આવશે બરાબર ખાસ જોજો એકાઉન્ટ તો એકાઉન્ટમાં આવશે પણ જે 11માનો કોર્સ પૂરો થઈ ગયો છે એમાં આવે એ વિષયના લેક્ચર નહીં આવે એ હવે ડાયરેક્ટ સીધા 12માના આવશે બરાબર ક્યારે પહેલી તારીખથી આ ખાસ જોજો 1st બરાબર 1st જૂનથી એટલે બધાએ હવે 12માના જે બધા પુસ્તકો છે એ લઈ લેવાના છે 20-25 દિવસમાં અને 12માની પણ સરસ રીતે તૈયારી કરવાની છે બરાબર એટલે આ રીતે એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો તમને ખાલી સજાગ કરવા માટે થોડીક સૂચના આપી દઈએ તમે થોડાક સજાગ રહ્યો અને 1st તારીખે પછી કોઈ પાસે એવું ન હોવું જોઈએ કે મારી પાસે પુસ્તક નથી બરાબર બજારમાં મળે છે લઈ લેવાનું છે યાદ રાખજો કેમ કે પુસ્તક વિના 12માની અંદર ભણતર શક્ય નથી પુસ્તક જોઈએ કેમ કે પહેલાં આપણે કાવ્ય શરૂ કરશું પછી પાઠ શરૂ કરશું અને તમારી પાસે કાવ્ય ભણતા હોય પુસ્તક ન હોય તો કાવ્ય કંઈ સમજાતું નથી ઘણી વખત કાવ્યની અંદરથી પંક્તિમાંથી પણ પ્રશ્ન પૂછાતા હોય છે તો એના માટે પુસ્તક જરૂરી છે તો આ થોડુંક બધાએ સજાગ રહેવાનું છે 20-25 દિવસ તમે ઘરે રહ્યો તો 2-2 કલાક થોડાક અક્ષર સુધરાવવાની ટ્રાય કરવાની છે એવું નથી કે લેક્ચર ન આવે એટલે આપણે બસ એમને માખોથી રખડ્યા કરવાનું યાદ રાખજો 12માની અંદર કોઈ વિકલ્પ આવતા નથી હા અમુક વિષયમાં 5માં 10 આવે છે એટલે 12માનો જે કોર્સ છે એ લાંબો હોય અને 12માનું જે પેપર છે પણ લાંબુ હોય એટલે પછી બોર્ડની પરીક્ષામાં પેપર રહી જાય એવું ન બને માટે લખવાની સ્પીડ પણ બધાને સારી હોવી જોઈએ યાદ રાખજો અક્ષર પણ સારા હોવા જોઈએ કેમ કે અક્ષર આપણું ઘરેણું છે બરાબર અક્ષર નબળા હોય તો આપણે પણ નબળા રહી જઈએ એટલે ખાસ આ 20-25 દિવસના ગાળામાં 2-2 કલાક બધાએ લખવાની શરૂઆત કરવાની છે લખતું રહેવાનું છે કે તમે લખવાનું મૂકી દેશો તો અક્ષર બગડી જાય એટલા માટે ખાસ બરાબર એ સિવાય કંઈ પ્રશ્ન હોય કોઈને તો મને ફોન કરજો બરાબર બપોર પછી અથવા સવારે પ્રશ્ન હશે તો હું તમને જવાબ આપીશ કોને કંઈ મૂંઝવણું હોય કોને કંઈ મુશ્કેલી હોય તો પણ મને ફોન કરજો અને જે જે લેસન આપ્યું છે એ પરત પાછું મને બધા મોકલી દેજો બરાબર હું એ જોઈ આમ તો લગભગ બધા બહેનોને આવડી ગયું હશે વાક્યના પ્રકારો બરાબર શીખી લીધા હશે છતાં પણ બાકી હોય તો એ પ્રમાણે મને જાણ કરજો એમ તો આ રીતે હવે આપણે આટલો કોર્સ 11માં પૂર્ણ કર્યો છે બરાબર હવે બધાએ 1st તારીખ સુધીમાં 12માનું પુસ્તક વસાવી લેવાનું છે પછી આપણે 12માનું જે કોર્સ જે છે એ શરૂ કરશું બરાબર એ સિવાય કોઈ કને પ્રશ્ન હોય તો મને કહેજો બરાબર ઓકે અસ્તુ